બધા મિત્રોને આજના બ્લોગમાં આપનું સ્વાગત છે। આવી ગયા છે અહીંયા આપણે વાડીએ અને મજૂર વાધે છે ધાણા। કાલે થોડાક રહી ગયા હતા એ વાઢવા આવ્યા છે તો હું ચા દેવા જાઉં છું। આરે હાથમાં કેટલી ખિસ્સામાં છે પ્યાલ્યું તો એ બધા ચાની વાટ જોઈને ઊભા છે કે આ ચા લઈને આવે છે। તો આજ તો હાવ હું એકલો વાડીએ, બીજો ડાયરો બધો ગયો છે બાર ગામ, એટલે આજે આપણે હાવ નવીરું બેહવાનું જ છે। તો હવે જોઈ આજે આપણે શું કામ ઉખરે છે, એટલે કંઈક કામ ગોતી જ લઈ, નવીરા તો રહી જ નહીં। બીજો બાજુવાળા ભાઈબંધનો ફોન આવ્યો હતો, એને મોટરમાં કંઈક રોટરમાં આડો આવી ગયો હે તે કે નવીરો તો હાલી કે મોટર કાઢી લઈ કે, તો જ્યાં ગાડી કાઢી છે હવે જાઉં હું એની વાડીએ અને ત્યાં જઈને અમારું મેકેનિકલ દેખાડીશ તમને, દેશી જુગાડ બધાય અમે બધાય કઈ રીતે જેવો તેવો વાંધો આઈતે હમો કરી લઈ બધું। તો હાલો જવા દઉં ત્યાં જઈને વિડીયો પાછો રેકોર્ડ ચાલુ કરી દઈશ। મેકેનિકલ કામ ચાલુ કરી દીધું છે, પેલા થારી કાઢી નાખી પછી મોટરનો બોથો ખોલવો, પાણી ઓછું કાઢે છે આમાં, કંઈક રોટરમાં કાકરી બાકરી આવી ગઈ એવું લાગે। હવે જાય છે દૂર હાવ ઢીલો થઈ ગયો, ત્યારે થારી કાઢી નાખી પછી બોથો ખોલી પછી તમને પાછું દેખાડી અંદર હું હલવાઈ ગયું હતું કે હું વાંધો હતો। મોટું ખોલ્યું હે એમાં હખલા અંદર હલવાઈ ગયા હે, જો કાઢવાનું કામ હાલે છે અને કંઈ બોલો ડૂસો આ તે કાગળ ને કોઈ આ પાંદડા ને એવું બધું આવી ગયું છે, ત્યાંની અંદરથી કાઢી હા જોઈ જ લેવું, પછી નહીં વરી આવું અધમું કરીને વયા જઈશું। અંદરથી તો એવો ડૂસો નીકળ્યો છે, હવે આ બોથો ખોલવું છે, આ રોટર અંદર કંઈ કાકરા કે આવી ગયા, હવે ઉમે ખોયલું હતી ઉમે ખોયલું ભેગા ભેગ ચેક કરી લઈ, હવે હું વાંધો હે નકર કરી દઈ ફિટ થાય તો બાકી કોઈ દી ખોયલી નથી મોટર, આજ બે શીખવા સડી ગયા હે, શીખવા આવ્યા હે એવું છે। સારી એ નાખું ને આમાં ચોટેલી કે આ ભેગું જ નીકળે એવું છે, હા આ કાઢી નાખ્યું હે ઢાંકણું બધા કે, અને રોટરમાં કાકરા હલવાઈ ગયા હે, અમને શંકા હતી એ જ વાંધો નીકળ્યો, રોટર આખા ભરાઈ ગયા, અંદર કાકરી ઝીણી ઝીણી કાકરી હોય ને રોટર અંદર હલવાઈ ગઈ। હવે ચોખા કરી દઈ પાછા ફિટ કરી દઈ, અમને બી કરી દી જ્યાં મોટો પાણો છે બધે પાસે બધા ખાંચામાં પાણા હલવાઈ ગયેલા હે, એટલે હવે એ બધા પાણા નિરાયતે કાઢી લઈ પછી ફિટિંગ કરી પછી પાછી ચડાવીને ટ્રાય કરી હરાડે થઈ ગયું હું, એટલે 100% હવે તો થઈ જ જાય, કેમ કે અમને આ જ શંકા હતી કે રોટરમાં કાકરા હલવાઈ ગયા છે, પણ અમને કોઈ દી આ ખોયલું નહોતું એટલે બીક હતી કે આમાં ખુલશે નહીં, પણ સાહસ કરી ગયા। પેલા તો કઈ કેમ કહેતા હોય કે સાહસ કરવો પડે, સાહસ કર્યા વગર કંઈ ના થાય। આ ભાઈ કે આપણા ઘરની મોટર છે એ કે આપણે સાહસ કરી કે બીજાની મોટર ઉપર શીખવા ના જવાય કે આપણે ઘરની મોટરમાં શીખાય, થઈ જાય તો ભલે કે ન કરી કે પછી કારીગર પાસે લઈ જાઉં કે ના થાય તો કદાચ, પણ વાંધો ના આવ્યો, ખુલી ગયું હે। હવે ખુલી ગયું હે એટલે પેકે અમે કરી દઉં, એ તો ફાઇનલ વાત છે। આ તો ખોલવાની જ બીક હતી કે કેમ ખુલી છે, અમે કોઈ દી આ ખોયલું નહોતું અને કોઈ દી ક્યાંય જોયું નહોતું આ કેમ ખોલવાનું હે, એટલે હવે ચોખ્ખું કરી નાખી પછી પાછું ચડાવી દઈ, રોટા ચોખ્ખા કરી નાખ્યા, હવે જ્યાં ડ્રમ પાછો ચડાવી દઈ, સારી કાકરીઓ નીકળી એમાં, એમ તો હવે જ્યાં ફિટિંગ કરી ઠપકારવું
અમારા પાસે તો કારીગરની કોઈ કંઈ હોય નહીં. આ દેશી જુગાર છે. પાણાથી ઠપકારી દઈ અને ચડાવી દઈ. હવે આમાં કંઈ બીજું છે નહીં. આ બેહાડી અને એને 4 બોલ ટાઈટ કરી દેવાના એટલે થઈ ગયું રેડી. પછી કરી દેવાની થારી ફીટ અને અહીંયા જ્યાં મોટા આગળ આ જારી રાખી દેવાની. અહીંયા ચડી જાય મોટા આગળ એટલે ડૂસો ઓછો જાય. આ જો કે ચડાવેલી તો હતી પણ તોય અમુક કાગળિયાને વયું ગયું હતું અંદર. કાકરિયું ને એવું તરી અડી ગઈ એટલે ખેંચી હતી અંદરથી. એટલે આ ચડાવી જ દેવાય. આને આ ચડાવવામાં ભૂલ ના ખવાય. એટલે ફાયદો કરે, ઘણો ફાયદો કરે. તો હાલો હવે અમે જરીક ફિટ કરી દઈ પછી પાછી ચાલુ કર્યું એટલે તમને પાણી બતાવ્યું કે હું કાઢવા માંડી છે. જોકે ચાલુ હતી ત્યાં તો ભૂલી ગયો વિડીયો ઉતારતા કે આ એટાણે એટલું પાણી કાઢે છે અને ચોખ્ખું કર્યા પછી કેટલું કાઢે એ. એટલે હવે એ તો ભૂલાઈ ગયું હે. જોકે અમે તો જોયું હતું પણ હવે તમને ના દેખાડી ગયા. એટલે હવે અમે પાછું ચાલુ કર્યું એટલે પાછું તમને બતાવ્યું. આ ભાઈને 5ની લાઈનનું હે ભૂંગરું. એ આખી ભરાઈને નહોતું આવતું. પહેલાં આખું ભરાઈને આવતું, અડધું ભરાઈને આવતું અટાણે. આ હલવાઈ ગયા પછી એટલે હવે જોઈ ફિટ કરીને ચાલુ કરી કેટલું પાણી કાઢે છે. અહીંયા તમને પાછો વિડીયો બતાવીશ. હવે બોલ અમે ચડાવી દઈ એટલે ઉપાડીની પછી સીધી ઉતારવાની જ રહીએ. જો આવી ગયા અહીં ટાટર હે. ફેસ કાઢી ગયા હતા. ફેસ ચડાવી દઈ પછી કરી ચાલુ. પછી તમને બતાવી પાણીનો શું કંઈ ફેર પડ્યો કે નહીં. તો ફેસ ચડાવી દીધા અને ચાલુ કરી દીધી. હાલો હવે તમને લઈ જાય ભૂંગરે. કેવું પાણી આવે એ ખબર પડી જાય. તો ભાઈ ભૂંગરે પૂગી ગયા હે. એ જ વાંધો હતો. અમારો દેશી જુગાર સક્સેસ ગયો. પાણી ફૂલ આવવા માંડ્યું છે. તમને દેખાડું. જ્યાં 5ની લાઈનનું વાક્યું છે આખું ભરાઈને આવવા માંડ્યું. નકર અમે રિપેર કરવા ગયા ને ત્યાં વિડીયો ઉતારતા ભૂલી ગયો પણ હું જોવા આવ્યો હતો અડધું ભરાઈને આવતું હતું. આ ડૂસો કાઢ્યો હતી. આ 5નું વાક્યું ફેંકીને ફૂલથી પાણી ભરાઈને આવવા માંડ્યું. એટલે રોટરમાં હલવાઈ ગયો હતો. એ જ વાંધો હતો. કાકરી બધી કાઢી નાખી હતું. ચોખ્ખું થઈ ગયું. પાણી માંડ્યું ફૂલ આવવા. દોરીઓ જો આખો મહિનો ભરાઈને જવા. એટલે અમારો દેશી જુગાર સક્સેસ વયો ગયો. પૈસા મહિના એ વસૂલ થઈ ગયું છે. જોકે અમે તો નવીઠિયા હતા તો એ સાહસ કરી ગયા ને ખોઈલો તો કમ્પ્લીટ થઈ ગયું છે. તો ચાલો મિત્રો આવજો. રામ રામ.